ચાલો તો આજે વિડીયોની શરૂઆત કરશે વિકાસ, પણ સૌથી પહેલા જો અહીંયા પાછળ વિકાસ ટીવીનો અવાજ ધીમો કરશે અને પહેલા કહી દેશે કે આજે ન્યૂઝમાં શું ખાસ છે. વિકાસ, ન્યૂઝમાં શું છે ખાસ પહેલા તો એ કહી દો અને પછી બધાને ગુડ મોર્નિંગ કહી દો. ન્યૂઝમાં કર્ણાટકની ચૂંટણી હતી, એનું આજે રિઝલ્ટ છે. તો આપણે એ રિઝલ્ટને અત્યારે 2-5 મિનિટ માટે પોઝ આપી દઈશું, ક્યાંય રિઝલ્ટ ભાગી નહીં જાય. અને જો આજે સવારે મેં નાસ્તાનો વિડીયો ન બનાવ્યો, તમે જ જોઈ લ્યો. શું કામ ન બનાવ્યો તમે ખુદ સમજી જશો. એટલી ગરમી છે અને આવી ગરમીમાં વિકાસનો આવો ઢોકળાનો હેવી નાસ્તો સવારે હેવી જોવો છે, દબાવી. હા, વિકાસ એમ જ કહ્યો સવારે નાસ્તો દબાવીને કરવાનું ને પછી આખો દિવસ ટેન્શન ઉપાધિ જ નહીં. એટલે જ મેં આજે સવારથી વિડીયો સ્ટાર્ટ નહોતો કર્યો ઢોકળા બનાવવાથી લઈને. કીધું કે ના, નો મોર ઢોકળા. પણ વિકાસને બતાવવા પડે. તોય વિકાસનો તો જો કે અહીંયા નાસ્તોય પૂરો થઈ ગયો છે. જો અહીંયા ચટણી ખાલી થઈ ગઈ છે અને ડીશ અડધી પૂરી થઈ ગઈ છે. અને આજે મેં ગુડ મોર્નિંગ નથી કીધું કેમ કે મારે વિકાસ આગળ કેવડાવવું. તું કહી દો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? અને બધાને પૂછી લ્યો અને કેટલો તડકો છે એ પૂછી લ્યો બધાને. તડકો કાલે 44 ડિગ્રી હતો, આજની ખબર નથી. કાલ તો વગર તાપમાન જોઈએ ખબર પડી ગઈ હતી કે 44 થી 45 ડિગ્રી હોવો જ જોઈએ. અને ખરેખર સવારે તો ખબર નહીં તમે જોયું, ઓછું લાગે. આજ પવન છે, આજે થોડોક પવન છે, પણ ગઈકાલે બહુ હતો તાપ, નહીં? ચાલો તો હવે આજે તો વિકાસે અહીંયા દબાવીને નાસ્તો જેને કહેવાય ને કરી લીધો છે. દબાવીને વિકાસે નાસ્તો કરી લીધો છે. અને આમે આજ તો મારે કેટલાય કામ છે આજે. મારે જોવો અહીંયા. ચાલો તો વિકાસનું કામ પૂરું થઈ ગયું. વિકાસને આવજો કહી દઉં. આવજો બધા. વિકાસનું કામ અહીંયા પૂરું થઈ ગયું અને અહીંયા વિકાસના જોવો ન્યૂઝ ચાલુ પાછા થઈ જશે. અને અહીંયા છે તમને બતાવું, મેં જે પહેલા તો લાઈટ કરું, મેં જે આ બધી કેરીની પેટી ભરીને રાખેલી છે, લગભગ તમને બતાવી નહોતી, કદાચ 4 પેટી ભરીને રાખી છે. અને અહીંયા બધી કેરી એક સાથે પાકી ગઈ છે જો. અને આજે તો હું આ કેરી છે ને તમને બપોરે જમવામાં તોડીને બતાવીશ કે અમારી કેરી આટલી નાની છે અને આટલી ગ્રીન એકદમ લીલી ને એવી છે ને, તો આનો અંદરથી કલર કેવો હોય છે ને હું તમને બતાવીશ. બહુ મસ્ત કલર અને એકદમ મીઠી કેરી. એક જો તૂટેલી હોય ને નથી તો એ બતાવીશ. અને આજે મારે કરવું છે મારું જે આ ફ્રીજ છે, આ ઘણા ટાઈમથી સાફ નથી થયું. આજે આને એકદમ સરસ રીતે ડીપ ક્લિનિંગ કહેવાય ને, આને ડીપ ક્લિનિંગ કરવું છે એકદમ અંદરથી. જો અત્યારે નહીં બતાવું, તમને આખું સાફ કરીને પછી બતાવીશ. કેટલો ટાઈમથી એવું થાય કે અંદર શાકભાજી ને બધું ભરેલું હોય અને પછી બધું એકસાથે કાઢું તો ગરમ થઈ જાય અને ગરમી બહુ છે. પણ આજે શાકભાજી જરાય નથી, ટમેટા, કાકડી, મરચા એવું જ છે. તો આખું ફ્રીજ આજે ખાલી કરીને એને એકદમ સરસ રીતે સાફ કરી લઉં. અને આજે તો વિચાર છે કે આ જે અથાણું છે એ લગભગ 7-8 દિવસ એને થઈ ગયા છે. આમ તો જો કે 5 જ દિવસ રાખવાનું હોય, પણ થોડુંક વાતાવરણ વચ્ચે વરસાદ જેવું ને એવું ભેજવાળું હતું એટલે મેં એને થોડુંક વધારે રાખ્યું છે. લગભગ 7-8 દિવસ મેં એને રોજે હલાવ્યું છે. તો આજે તો એ તૈયાર થઈ ગયું છે. તો આજે એને બરણીમાં ભરી લઈશ. અને છુંદો હજી છત ઉપર છે, જો કે તૈયાર થઈ ગયો છે, પણ એને મારે થોડોક વધારે આજુ વખતે 10 દિવસ મેં છુંદાને છત ઉપર રાખ્યો છે. પણ અત્યારે જો કે ગ્રેવી થોડીક ઓછી થઈ ગઈ છે, પણ એકદમ ચાસણી છે ને કહેવાય ને તારવાળી એકદમ સરસ ચાસણી થઈ ગઈ છે. તો આજે આખો દિવસ ઉપર રહેશે, પણ કાલે એને ખાલી 2 કલાક મસાલો નાખીને રાખીશ. અને મસાલામાં નાખીશ હું એના અંદર તજ, લવિંગ અને શેકેલા જીરાનો પાવડર. તો એ અને એ મસાલો નાખીને એને 2 કલાક જ પછી છત ઉપર રાખવાનો રહેશે. તો બસ ચાલો હવે આજે અથાણાનું કામ, ફ્રીજનું કામ એ બધું અત્યારે ચાલુ કરી દો. આજે વિકાસની રસોઈ ઓછી છે તો થોડાક કામ બધા એક્સ્ટ્રા લઈ લો. ફ્રીજને હું ત્યારે જ સાફ કરું જ્યારે મારી પાસે એકદમ નિરાંતનો ટાઈમ હોય, કેમ કે અંદર એટલી ઝીણી વસ્તુ હોય ને, ખાસ કરીને તો કાચની અથાણાની બોટલ છે, સોસની બોટલ છે, તો કાચના બાઉલ છે, તો આવી બધી વસ્તુ અંદર હોય. તો એના માટે એકદમ શાંતિથી કામ કરવું પડે, કેમ કે ક્યારેક કઈ વસ્તુ હાથમાંથી છટકે, પડે, ફૂટે તો આપણું જ પાછું કામ વધી જાય. તો આજે વિકાસની રસોઈ નથી તો નક્કી કરી લીધું છે કે આજ તો ફ્રીજ ધોઈ નાખીશ. અને આમે ઘણો ટાઈમ થઈ ગયો ફ્રીજ ધોયું એને. તો જો અહીંયા ફ્રીજને આખું એકદમ ખાલી કરી નાખ્યું છે અને જો કેટલું ખરાબ થયું છે તમને બતાવું. અંદર કચરો બધો ભરાઈ ગયો છે. હમણાં ઘણા ટાઈમથી નથી કર્યું.
અને પાછું સાફ કેવી રીતે કરવું અહીંયા જુઓ, આખું ટેબલ ભરાઈ ગયું છે, એટલી તો વસ્તુ અંદર હોય. અહીંયા થોડુંક પડ્યું છે, પાછું અહીંયા કોલ્ડ ડ્રિંક્સ ને આ બધું અહીંયા કાઢેલું છે, એટલે થોડુંક ફ્રીઝ કરવામાં રાહ જોવી પડે કે જો આખું ખાલી થાય તો એને સાફ કરી નાખું. તો ચાલો હવે આ બધી વસ્તુ જે છે એ કાઢીને જોઈ લો. ફ્રીજની બધી વસ્તુ બહાર કાઢી ધોવા માટે અને પછી યાદ આવ્યું કે હું દાળ ચોખા પલાળતા ભૂલી ગઈ છું, તો અત્યારે મેં એને પલાળી દીધા છે. દાળ ચોખા પલાળેલા હોય ને તો આપણી રસોઈ થોડીક ફટાફટ બને, તો મેં અહીંયા વચ્ચે એનો ટાઈમ લઈ લીધો છે. અને અત્યારે આવી ગઈ છું અહીંયા બધું જે આ ફ્રીજની જે સાધન સામગ્રી એસેસરી જે કયો એ બધું છે એ લઈને ધોવા માટે એક લઈશ કોટનનું કપડું, એમાં સાબુ લગાવીશ. અને આ જે બધી જો કે અત્યારે જે આવે છે ફ્રીજમાં એ બધા ટફન ગ્લાસ હોય છે, એટલે સ્ક્રેચ કે એવું બહુ પડતું નથી, પણ તોય હું એક નાનું એવું કોટનનું કપડું લઈશ, એમાં સાબુ લગાવીશ અને એનાથી જ ઘસીને સાફ કરીશ. નહીં બ્રશ લગાવવું કે નહીં આપણું જે સ્ક્રબ હોય એ લગાવવું. તો શું આપણે જે કપડાથી ધોઈને બધી વસ્તુ તો એકદમ સરસ વર્ષો સુધી આ મારું ફ્રીજ ઘણા વર્ષોનું છે, તો એકદમ એની જે બધી એસેસરી છે, જે ટ્રે છે, બધી એકદમ એવી સરસ ચમકતી હોય છે. અને બસ હવે અહીંયા ફ્રીજને 2-3 પાણીથી ધોઈ નાખીશ અને છેલ્લે ગરમ પાણી, લીંબુ બધું લઈને એકદમ સરસ રીતે સુગંધિત ફ્રીજ કરી નાખીશ. અને જો આ ફ્રીજ આખું બધાય અંદરથી એની જે હોય એસેસરી બધી કાઢીને સાફ કરી લીધી અને કેવું સરસ ચોખ્ખું લાગે છે જો અંદરથી. હવે એકદમ સરસ રીતે હું તમને અંદર ડીપની અંદર ફ્રીજની અંદર ડીપમાં જઈને બતાવી શકીશ કે કેવું મારું ફ્રીજ થઈ ગયું છે. જો પહેલાં બતાવવા જેવું નહોતું તો મેં આખું નહોતું બતાવ્યું, જોઈ લો એક ખાના. અને જ્યારે સાફ કરીને ત્યારે આવી રીતે એકદમ સરસ રીતે સાફ કરીને કોઈ જાતની ફ્રીજમાં વાસ કે એવું કાંઈ ના આવે. જો એકદમ બધા ખાના. અને છેલ્લે મેં આમાં પહેલાં પાણીથી સાફ કર્યું અને પછી છેલ્લે સાફ કર્યું લીંબુ અને ગરમ પાણીથી, તો એકદમ સરસ લીંબુની સુગંધ અંદર એટલી સરસ આવવા માંડે, જે કાંઈ વાસ હોય દૂધની, દહીંની બધી નીકળી જાય. તો જુઓ કેવું સરસ ચોખ્ખું થઈ ગયું છે. પણ જ્યારે આ બધું હમણાં ભરીશ ને અંદર, એટલે આખું ફ્રીજ જોઈને ખોલીને એવું નહીં લાગે કે આ સાફ કરેલું છે, એવું જ લાગશે કે જો અંદર કેટલો કચરો ભર્યો છે. ફ્રીજ ધોતા રાઈટ મારે 1 કલાક થઈ. જ્યારે આવી રીતે આખું ફ્રીજ અંદરથી બધી વસ્તુ કાઢીને જોઉં ને ત્યારે 1 કલાક થઈ જાય, તો આજે ઘણો ટાઈમ લાગ્યો. આમ તો જો કે રેગ્યુલર અંદર કાંઈ ઢોળાતું હોય કે એવું કાંઈ થતું હોય તો જે અંદરની જે ટ્રે ને એવી બધી એસેસરી છે તો હું અવારનવાર લઈ લઉં, પણ આવી રીતે મહિનામાં 1.5 મહિનામાં, ખરેખર કહું તો 1.5 મહિનો ઘણી વાર થઈ જાય. આખું સાફ કરું, બધું કાઢીને સાફ કરું તો બહુ વાર લાગે. તો આજે ફ્રીજ સાફ થઈ ગયું છે, તો ઘણા દિવસથી દિમાગમાં ફરતું હતું કે ફ્રીજ સાફ નથી થયું, પણ આજે સાફ થઈ ગયું તો હવે એકદમ મજા આવી ગઈ, રિલેક્સ થઈ ગયું કે ના હવે ફ્રીજ ચોખ્ખું થઈ ગયું છે. અને અહીંયા ભાત મૂકી દીધા છે અને અત્યારે બનાવું છું દાળ. મેં પહેલા પલાળી દીધી હતી ફ્રીજ સાફ કરતી હતી ત્યારે. તો દાળ, ચણાની દાળ અને દૂધીનું શાક બનાવીશ અને સાથે ભાત છે, મારા માટે રોટલી. વિકાસને તો કાંઈ જમવાનું છે નહીં, વિકાસ ખાશે સલાડ, તો એ અત્યારે નહીં ખાય, થોડાક મોડા ખાશે. સવારે ખાધા છે ઢોકળા ખાધા છે, તો વિકાસનો નાસ્તો તો હેવી થઈ ગયો છે એટલે વિકાસ જમશે નહીં, પણ હું બનાવીશ. પણ હા, આજે રોટલો કે એવું કાંઈ નહીં બનાવવું પડે. અને અત્યારે બનાવીશ. જો મસ્ત દૂધી લીધી છે એકદમ સરસ. વઘાર માટે મેં તેલ ગરમ કરી લીધું છે. તેલ એકદમ ગરમ થઈ ગયું છે, ગેસ બંધ કરી દઉં. અને અહીંયા મેં આ પલાળી છે, લગભગ 2 કલાક જેવું તો થઈ ગયું છે આ દાળ પલાળી છે એને. પણ હા, એને બોઇલ નથી કરવાની, એ ખાલી પલાળેલી છે. અને સાથે અહીંયા દૂધી છે, એના મોટા પીસ કરેલા છે. દાળ કાચી છે અને દૂધીના મોટા પીસ કર્યા છે, એટલે હું શાક બનાવીશ કુકરમાં. પણ આમાં વઘાર સરખી રીતે દેખાય, ખબર નહીં, મારાથી કુકરમાં વઘાર સરખો દેખાતો નથી. તો હું આ લોયું રાખું, પછી જ્યારે છેલ્લે પાણી નાખી દઉં અને સીટી કરવાનો ટાઈમ થાય ત્યારે કુકરમાં લઈ લઉં. તો અત્યારે અહીંયા તેલ એકદમ ગરમ થઈ ગયું છે, એમાં હું નાખીશ રાઈ, એમાં નાખીશ જીરું, એમાં નાખીશ એકદમ મસ્ત મીઠા લીમડાની દાળ, એમાં છે લીલા મરચા,
તો થઈ ગયો ને એકદમ સરસ વઘાર અને સાથે હિંગ, અને ગેસ બંધ જ રાખ્યો છે વઘાર બળી ના જાય એટલા માટે. હવે આમાં હું નાખીશ આ દૂધી, હવે ગેસને ચાલુ કરીશ કેમ કે દૂધી નાખી એટલે તેલ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે જેવું જોઈ છે એવું. અને હવે એક વાત, હું અત્યારે આમાં નાખીશ આ હળદર મરચું ધાણા જીરું, પણ સાથે નાખીશ હું લસણની ચટણી. લસણની ચટણી હું દર વખતે નથી નાખતી, જો કે આપણે જે કાચી બનાવી એ નાખવાની હોય, પણ આજે મેં સવારે ઢોકળા બનાવ્યા હતા અને વિકાસ માટે જે આ ચટણી બનાવેલી છે તો આ ચટણી હું નાખીશ. પણ ઓપ્શનલ છે, ચટણી નાખવી હોય, લસણ ખાતા હોય, લસણવાળું મજા આવતી હોય તો ખવાય, પણ દૂધીના શાકમાં લસણ સારું લાગે અને આજે ચટણી પડી છે તો હું નાખીશ, નહીતર હું ખાલી નાખી દઉં છું હળદર મરચું ધાણા જીરું. તો અહીંયા છે હળદર, ધાણા જીરું અને સાથે નાખીશ લાલ મરચું. લાલ મરચું ઓછું નાખીશ કેમ કે મારે નાખવી છે લસણવાળી ચટણી, તો મેં અત્યારે અહીંયા આટલું લીધું છે. અને સાથે એમાં નાખીશ 1 ચમચી લસણની ચટણી. જુઓ કેવી સરસ ચટણી છે. આ છે લસણની ચટણી. અને બસ હવે આને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશ. હળદર મરચું ધાણા જીરું કાચું ના રહે એવી રીતે, તો કે કાચું તો રહેશે જ નહીં, તેલ ગરમ છે એટલે. અને બસ હવે જો આ લીમડાની ડાળખીમાંથી બધો લીમડો છૂટો થઈ ગયો છે એટલે હવે હું ડાળખી કાઢી લઈશ ડાળી એની. હવે આમાં નાખીશ ચણાની દાળ, મિક્સ કરી લઉં. અને હવે આમાં નાખી દઈશ હું ટમેટા અને નમક. જો છે ને એકદમ સહેલી રેસીપી, ફટાફટ બની જતું શાક. અને દૂધીનું શાક હોય એટલે સાથે દાળ છે અને દૂધી છે, તો દાળ ભાતની કે બીજું અલગ વેજીટેબલ બનાવવાની કાંઈ જરૂર નથી પડતી. અને આવા બધા અમુક શાક છે ને એ મારા ફેવરિટ છે, જે ફટાફટ બની જતા હોય ને, જ્યારે મોડું થયું હોય ને ત્યારે ફટાફટ બની જાય. હવે આના અંદર હું નમક નાખીશ અને ઢાંકીને થોડીક વાર માટે ટમેટા ચડે ત્યાં સુધી ઢાંકીને રાખીશ. તો આમાં મેં ટમેટા અને નમક નાખી દીધું છે અને મારે થોડુંક કેમેરાનું ફિટિંગ આડાવડું થઈ ગયું હતું તો મેં પાછું ફરીથી સ્ટાર્ટ કર્યું છે. તો આમાં ટમેટા નમક નાખ્યા છે અને હવે આ ટમેટાને ઢાંકીને થોડીક વાર માટે ચડવા દઈશ. અને પછી ટમેટા ચડી જશે એટલે એમાં નાખીશ થોડુંક પાણી અને આ બધું હું શાક લઈ લઈશ કુકરમાં, અને કુકરમાં 1-2 સીટી બોલાવી લઈશ. કેમ કે દૂધી આખી મોટા પીસ છે અને ચણાની દાળ બોઇલ થયેલી નથી, ખાલી પાણીમાં પલાળેલી છે, તો એને મારે કુકરમાં 2 સીટી કરવી પડશે. અત્યારે અહીંયા ભાત થઈ ગયા છે તો મેં ગેસ બંધ કરી દીધો છે અને હવે હું આને લઈ લઈશ નાના ગેસ ઉપર અને કંઈક રોટલી કે સલાડની તૈયારી કરું. જો કે ઉનાળો એકદમ છે એટલે ટમેટા ઓલરેડી ચડી જ ગયા છે, 1 મિનિટમાં ચડી જશે. બનાવ્યું છે દૂધી અને ચણાની દાળનું શાક અને સાથે રોટલી ભાત. પણ તમારા માટે સલાડ કટ કરતા ભૂલી ગઈ છું, હમણાં કરીશ. અને મારી છાશે ભૂલી ગઈ છું એટલે છાશ બનાવીશ. અને અત્યારે હવે આમાં કોથમીર અને આ જે ચણા અને દૂધીનું શાક છે એમાં કોથમીર અને લીંબુ નાખીશ. એકદમ મસ્ત શાક લાગે અને ખરેખર મસ્ત એટલે બોલાય છે કે મને ભૂખે લાગી છે બહુ જ. આજે આ ફ્રીજ ધોવામાં અને સાથે સાથે ફ્રીજ તો ધોયું, પણ મેં જે આ તમને ખબર નહીં કેમેરામાં બહુ દેખાતા નહીં હોય, આ ઉપરના જે કેબિનેટ છે ને એ મેં આજે સાફ કરી લીધા છે. કેમ કે વિકાસની રસોઈ ન હોય ને એટલે મારી પાસે ફૂલ ટાઈમ હોય અને મારી રસોઈ ફટાફટ જ બને. એમાં દૂધી ને કોબી સેવ ટમેટા એવું જ હોય, તો શાક રસોઈ ફટાફટ થઈ ગઈ છે. પણ મેં બધું ક્લીન કરેલું છે અને અત્યારે ઘણો ટાઈમ થઈ ગયો છે, મને ભૂખ લાગી છે. વિકાસનું સલાડ પછી બનાવીશ. અને વિકાસ આજે છે ને કેટલી બધી તમારા લોકોની અમારી જે એનિવર્સરી સ્પેશિયલ વિડીયો હતો એની એટલી બધી કોમેન્ટ આવી છે ને કે ખાસ તો વિકાસને અહીંયા એટલે જ ઉભા રાખ્યા છે તમને થેન્ક યુ કહેવા માટે, તમારો આભાર માનવા માટે. મેં ફટાફટ રિપ્લાયમાં તો બધાને થેન્ક યુ લખી દીધું છે, પણ ખરેખર દિલથી
એનિવર્સરી કાલે હતી પણ આજે એટલી બધી કોમેન્ટ વાંચી ને એટલી મજા આવી કે એમ થયું કે જાણે આજે જ એનિવર્સરી છે ને તમે લોકો અમારી સાથે છો એવી ફિલિંગ આવી. શું કેવું છે તમારું? મજા આવી ગઈ. તમે વાંચી છે કે નહીં કોમેન્ટ? કેસ ને એટલે મને મજા આવી ગઈ એમ કે અમને યાદ કરવા વાળા કેટલા બધા છે, શુભેચ્છા આપવા વાળા. વિકાસ કોમેન્ટ વાંચશે પણ અત્યારે બપોરે જો કે આજ તો જમવાનું નથી, બાકી જમે સુઈ જાય અને ઉઠીને પંપે જાય ત્યારે સાંજે છેક 7-7:30 કોમેન્ટ વાંચે. અત્યારે તો લગભગ નો વાંચી હોય. ના અત્યારે ટાઈમ તો ઘણી બધી કોમેન્ટ આવી છે તો બધાનો ખૂબ ખૂબ આભાર માની લે. ખૂબ ખૂબ આભાર હો અમને યાદ કરવા બદલ, શુભેચ્છા આપવા બદલ. આવો નવો પ્રેમ વરસાવતા રહેજો. વરસાવતા રહેજો. અને આજે એક કોમેન્ટ છે, નામ છે દીપ્તિબેન. દીપ્તિબેન કેમ છો? જય શ્રી કૃષ્ણ. અને દીપ્તિબેનની છે આજે એનિવર્સરી. આ વિડીયો તમે જોતા હશો ત્યારે તો એનિવર્સરી પૂરી થઈ ગઈ હશે, પણ આજે છે તો તમને પણ તમારી એનિવર્સરીની ખૂબ ખૂબ શુભકામના. ખુશ રહ્યો, પાર્ટી એન્જોય કરો. અને મને તો ગિફ્ટ નથી મળી, તમને ગિફ્ટ મળે તો મને તો ગિફ્ટ મળી હતી સરસ, ફાફડા, જલેબી, બુંદી. બોલો હવારમાં આવી મીઠી વધુની ગિફ્ટ કોણ આપે તમને? વિચાર કરો, ફાફડા આવડી ગિફ્ટ આપી, ફાફડા જલેબીની. હું બોલું છું કઈ મને મજા આવે છે. પાણી આવે છે મોઢા. ફાફડા, ખમણ, ઢોકળા. તો દીપ્તિબેન તમને સરસ મજાની નાની ગિફ્ટ મળે, મોટી નહીં, નાની સમજી જાજો. નાની ગિફ્ટ મળે એવી આશા રાખું છું. મને બહુ મોટી ગિફ્ટ મળી ગઈ. તો ચાલો હવે ભૂખ બહુ લાગેલી છે, આજે કામ થોડુંક વધારે થઈ ગયું હતું એટલે. અને વિકાસનું સલાડની તો હમણાં બનાવું છું, એ બાકી છે, છાશ બાકી છે. તો ચાલો હવે ફટાફટ જમવાનું લઈ લો. હજી આમાં કોથમીર અને લીંબુ નાખીશ. અને દૂધીનું અને ચણાની દાળનું શાક ખરેખર બહુ મસ્ત લચકા જેવું થાય, અને એમાંય છેલ્લે કોથમીર લીંબુ આવે એટલે એકદમ સરસ લાગે. અને મારા જ્યારે મને ભૂખ લાગી હોય ને ત્યારે મારા મોઢામાંથી આવી જ વાતો નીકળે. ને ક્યારેક તમે લોકો બનાવો અને કદાચ ના સારું બને તો સમજી જાજો કે મિત્તલબેનને ભૂખ લાગી હતી એટલે બહુ વખાણ કરીને કહી દીધું. સારું, મજા જ આવે. દૂધી ને ચણાની દાળ મજા આવે. પણ ના, આજ મને વધારે જ્યારે મારે એકલીને જમવાનું હોય ને ત્યારે હું આવું પાપડ કે એવું કાંઈ તળું નહીં, પણ જ્યારે મને ભૂખ લાગી હોય ને ત્યારે મને આવું બધું બહુ યાદ આવે. અને આ જે પાપડ હું અત્યારે તળું છું એ અમે રાજકોટ ક્યારે ગયા હતા, લગભગ 6-7-8 દિવસ જેવું થઈ ગયું ત્યારે લાવ્યા છીએ. અને આજે મેં એને પહેલી વાર તળ્યા છે. અને અત્યારે અહીંયા દૂધી અને ચણાની દાળનું શાક તૈયાર થઈ ગયું છે, એમાં કોથમીર લીંબુ નાખી દીધા છે. તો બસ ચાલો હવે થાળી પીરસીશ, વિકાસને સલાડ આપીશ અને અમે જમવાનું લેશું. તો તમે આવી જાઓ અમારી સાથે. દૂધી ચણાની દાળનું શાક જે છે એ ભાત અને રોટલી સાથે બહુ સરસ લાગે છે. અને ફાઇનલી આજે જે 7-8 દિવસથી તપેલું ડાઇનિંગ ટેબલ ઉપર છે એ આજે હવે ત્યાંથી લેવાઈ ગયું છે. અને હવે હું બોટલ ભરી લઈશ. તો ત્યારે અહીંયા અથાણાને એકદમ સરસ હલાવી લીધું છે. અને અથાણું ખરેખર એકદમ સરસ બની ગયું છે. અને એની ગ્રેવી જે છે એકદમ ખાટી મીઠી થઈ છે. હું રોજે હલાવું છું ત્યારે રોજે એક પીસ એમાંથી ખાઉં છું, તો એમાં કેટલું સોફ્ટ ને એવું થયું છે. અને જે ખટાશ ખાટી કેરી હોય એમાં કેટલું ગળપણ આવ્યું છે તો એ હું રોજે ચેક કરું છું. તો એકદમ સરસ અત્યારે થઈ ગયું છે. અને હવે બસ આખું વર્ષ આ અથાણું એકદમ મસ્ત ખાવા મળશે. અને જ્યારે શિયાળો ચાલુ થશે ને ત્યારે જે આની ગ્રેવી છે ને ખાટી મીઠી, એ મેથીના થેપલા સાથે બહુ સરસ લાગે છે. અને ખાસ કરીને જ્યારે આપણે બટાકાનું રસાવાળું શાક બનાવી, જો તમે લોકો ગળ્યું શાક ખાતા હોવ ને તો આ 1 ચમચો ભરીને આ ગ્રેવી એમાં નાખીને શાકની અંદર, તો શાક એકદમ સરસ સ્વાદિષ્ટ થઈ જાય છે. પણ ભાવે એને છે ને ગળ્યું ખાતા હોય એને. અને આજે બપોરે મેં કેરી કટ કરવાનું મેં તમને કીધું હતું કે હું જે અમારા ઝાડની પાકેલી કેરી છે એ કટ કરીને બતાવીશ, પણ બપોરે નહોતી બતાવી, ભૂલાઈ ગઈ હતી. તો અત્યારે જો અહીંયા કેરીને કટ કરીને બતાવીશ. એકદમ અમારી જે આ કેસર કેરી, એકદમ કેસર કલર, ઝાડ પાકેલી અને એટલી મીઠી ને. તો બસ ચાલો હવે આવી જાઓ તમે લોકો કેસર કેરી ખાવા માટે. અને ખરેખર કહું છું, હું તમને ચખાડી ના શકું પણ એટલી મીઠી કેરી છે ને કે મને બજારની કેરી ક્યારેય ભાવતી જ નથી. તો બસ ચાલો હવે અત્યારે અમે અહીંયા કેરી ખાશું અને આ વિડીયોને પૂરો કરશું. આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.